દોસ્તો, આપણે અત્યારે સુરતની મુલાકાતમાં અને સુરતનો અમરોલી વિસ્તાર ત્યાં જઈ રહ્યા છીએ. અહીંયા જે દંપતી આપ જોઈ રહ્યા છો એમાં બેનને ઘણા વર્ષથી પ્રોબ્લેમ હતો, તો એ પ્રોબ્લેમની જાણ આપણે મેળવશું એમની પાસેથી, એમના પૂરા એડ્રેસ સહિત. શું નામ છે તમારું? મારું નામ મોતીભાઈ પરમારભાઈ બુટકા. તમારું વતન કયું છે? મારું વતન છે તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા, ગામ ગઢ. અત્યારે હું સુરત અમરોલી વિસ્તારમાં રહું છું. હા, તમારા સુરતનો એડ્રેસ બોલો તો. મારું એડ્રેસ છે સુરત અમરોલી, ચારભુજા સર્કલ, ચારભુજા રેસિડેન્સી, D209. આ તમારું પૂરો એડ્રેસ છે. હવે વાત કરો તમારા વાઈફને પ્રોબ્લેમ શું હતો અને કેટલા વર્ષથી હતો? શું તમારું નામ છે એમને જ પૂછીએ આપણે. મારું નામ છે કમુબેન. અચ્છા, કમુબેન, શું પ્રોબ્લેમ હતો તમને? મારે શ્વાસની બીમારી હતી. શ્વાસની તકલીફ હતી. અચ્છા, કેટલા વર્ષથી? 20 વર્ષથી. 20 વર્ષથી. અને છેલ્લી સ્થિતિ તમારી શું હતી? 20 વર્ષથી તમે શ્વાસની બીમારી સહન કરો છો, તો છેલ્લે તમારી આ બીમારીમાં તમારા શરીરમાં તકલીફ શું થતી હતી? એટલે એમ બેસી ના શકું, ઊભી ના થઈ શકું, કામ કરતી હોય તો બહુ થાક લાગે. અચ્છા, તમે કઈ જગ્યાએ એમને દવાખાને લઈ ગયા હતા? હું એમને અમારા પાલનપુર વિસ્તારમાં સુરેન્દ્ર ગુપ્તા સાહેબ, અજીત પટેલ સાહેબ, મહેસાણામાં મંસૂરી સાહેબ, પાટણ વિસ્તારમાં રબારી સાહેબ. હવે આ બધા ડોક્ટરની ટ્રીટમેન્ટ તમે એમને 20 વર્ષથી પ્રોબ્લેમ છે, તો આમ કેટલા વર્ષ સુધી લીધી છે? 15 વર્ષ સુધી દવા લીધી. બરાબર છે. પછી બીજી કઈ જગ્યાએ ટ્રીટમેન્ટ લીધેલી તમે? ત્યારે અમે સુરતમાં છીએ, તો સુરતમાં આ સાહેબ શ્રી મેહુલ વી ભાવસારની દવા ચાલુ છે. અચ્છા, હવે આમ ડોક્ટર સાહેબનું સજેશન શું હોય આ બેનના પ્રોબ્લેમ માટે? આમ એ લોકો ડોક્ટર શું કહે તમને? ડોક્ટર એમ કે તમારે દવા ચાલુ રાખવી પડશે, તમારે શ્વાસની એલર્જી છે. છેલ્લે તમને શું કીધેલું? એટલે ધુવાડાથી દૂર રહેવાનું. હા, પછી બીજું ઘરમાં કઈ કહેતા હતા ને, શું કીધેલું? કે ઘરમાં આપણે આમ ચૂલો હાઈક આવે ને, એનો ધુવાડો આવતો હોય ને, એની બહુ એલર્જી, એટલે તમે એને ઘરમાં ચૂલો હોય ને કાઢી નાખજો. બીજું ખેતીવાડી બંધ કરી દેજો. અચ્છા, આવું કીધેલું ને? આવું કીધેલું. બરાબર. પછી એટલા માટે તમે સુરત આવી ગયા? એટલા માટે અમે અમારી ફેમિલીને છોકરાનો બચાવ કરવા માટે સુરત આવ્યા. અચ્છા, પછી અહીંયા આવ્યા પછી તમને આ ભાવસર સાહેબે તમને દવા આપેલી, બરાબર ને? તો આ દવાઓ બધી લેવાથી એમ શું થતું હતું તમને? દવાથી લેવા એટલે દવા લઉં એટલી વાર સારું રહેતું. પછી જેમ પ્રોબ્લેમ હતો ને એમ થાક લાગે, આ નીચે દાદરેથી ઉતરું તો બહુ થાક લાગે, તો દાદરે અમુક ટાઈમે હું બેસી જાઉં. અચ્છા, તો પછી તમે બીજી ટ્રીટમેન્ટ શું કરતા હતા? પેલી પંપ લેતી. પંપ લેતા હતા? હા. અને આ પંપ કેટલા વર્ષથી લેવડાવતા હતા એમને? પંપ તો આજ 20 વર્ષ સુધી ચાલુ. સતત પહેલેથી પંપ ચાલુ જ હતો? બરાબર. અને આટલા બધા તમે જે ડોક્ટરના નામ આપ્યા છતાં કોઈ દવા લેવાથી ફાયદો નતો થયો, અને છેલ્લે તમારે સુરત પણ રહેવા આવી જવું પડ્યું, બરાબર? આપણે ચૂલાનું શું કીધેલું તમને ડોક્ટરે? ચૂલામાં સાહેબ એમ કીધું કે ચૂલો તો ગાડીમાં નાખી જ દેજો. હા. તમારે આ બેનને ચૂલાને માફક જ નહીં આવે. હા. અને ખેતીવાડીનું કામ બધું છોડી દેજો, આ બેનનો બચાવ્યું હોય તો. ઓકે, બચાવવા હોય તો. છતાં દવા લેવાથી આમ બચી શકે એવી સ્થિતિ નહોતી, બરાબર ને? તો પછી તમે એમને સારું કેવી રીતના કર્યું છે, હવે એ બતાવો. મેં એમને અમારે બાજુના ગામના દલવાડા ગામના કનુભાઈ વરાભાઈ મને એક વખત મારા દવાખાના હોસ્પિટલમાં મળેલા. તેમને મને વાત કરેલી કે આવી રીતે પ્રોબ્લેમ હોય તો આપણે નેટસેપ કંપનીની દવા લો તો તમને સારું થઈ જશે. અચ્છા, પહેલા કનુભાઈને મળીએ અને પછી પાછા આપણે બેનની જે કઈ ટ્રીટમેન્ટ કરેલી છે એ જોઈએ. કનુભાઈ, તમારું પૂરું નામ અને તમારા ગામનું નામ? ગામ દલવાડા, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા. દોસ્તો, અમે એમનું નામ એટલા માટે લઈ રહ્યા છીએ કે ઘણા બધા લોકો કદાચ એમને ઓળખતા પણ હોય. તમને શું પ્રોબ્લેમ હતો? મને એલર્જી હતી, લગભગ નાનપણથી જ હતી એલર્જી. પછી એલર્જીની દવા ચાલુ કરી, પછી મારે કમરમાં તકલીફ આવી. બરાબર. એટલે કમરમાં સાહેબે ઓપરેશન કરવાનું કીધું મને, 1.5 લાખ ખર્ચો થાય. બરાબર. પણ પછી મેં આ દવા ચાલુ કરી ને, મને રિઝલ્ટ આમાં મળી ગયું. બરાબર છે. પછી દવાખાનામાં ભાઈ મળેલા, મેં એમને વાત કરી, હું તમે ટ્રાય કરો, આ દવા બહુ સારી છે અને રિઝલ્ટ પણ જબર છે, એટલે એમને પછી ચાલુ કરી. ઓકે, હવે પૂછીએ પાછા એમને, તો તમે બેન કઈ વસ્તુ લીધેલી છે પહેલા? પેપ્સિલ ગોળી મેં લીધી હતી 15 દિવસ. 15 દિવસ. શું ફાયદો થયો તો તમને? આ ગોળી લીધે મને ઘણો ફાયદો થઈ ગયો. એટલે આમ ઘણો ફાયદામાંથી જે પ્રોબ્લેમ સારો થયો એ બોલો. એકદમ શરીર હળવું થઈ ગયું. પછી એ ગોળી લીધા પછી બીજું શું લીધેલું છે હવે એ બતાવો.
પછી આ પેપ્સ્યુલ ગોળી લીધી મેં. પછી એની સાથે બીજું શું લ્યો છો? અને સાથે અમે પાવડર લીધો છે. પાવડર. હા. અચ્છા, આ કેપ્સ્યુલ અને પાવડર આ બંને વસ્તુ લીધા પછી હવે કેવું લાગે છે? હવે એ વાત કરો. આ બે લીધા પછી મને ઘણું સારું લાગે છે અને હું કામ કરું છું આખો દિવસ પણ મને થાક નથી લાગતો. બરાબર. પછી તમારે જે પેલું શ્વાસની તમે જે કહેતા હતા પેલું પંપ લેતા હતા એમાં કેવું છે હવે? એ પંપ પણ નથી લેતી અત્યારે. હવે આ વસ્તુ ચાલુ કર્યા પછી કેટલા દિવસ પછી પંપ બંધ થયો છે? આ દવા ચાલુ કર્યા પછી તો મહિનો મને થઈ ગયો પંપ લીધે. હા. હજી કઈ તકલીફ નથી થઈ. અચ્છા, ટૂંકમાં આ દવા ચાલુ કરી અને એક મહિનો થયો છે અને મહિનાની અંદર પંપ બંધ થઈ ગયો છે. એક મહિના સુધી તમે પંપ લીધો જ નથી. ના. તો હવે લાગે છે પંપ લેવાની જરૂર છે? નહીં, અત્યારે પંપ લેવાની જરૂર છે જ નહીં મને. અચ્છા, હવે જે 20 વર્ષથી પંપ ચાલુ હતો, દવાઓ ચાલુ હતી, દવા લેવાથી ફાયદો નહોતો થતો અને શરીર ખરાબ થતું જતું હતું, સુરતમાં રહેવા આવી જવું પડ્યું હતું, તો અત્યારે આ વસ્તુ માત્ર એક જ મહિનો લીધા પછી પંપ છૂટી ગયો છે અને શરીરમાં સ્ફૂર્તિ કેવી લાગે છે? કુર્તી બહુ એકદમ મજબૂત થઈ લાગે શરીરમાં મને. એવું લાગે છે? હા. પહેલા કેવું લાગતું હતું? પહેલા તો બહુ થાકી જતી કામ કરવું હોય ને તોય. બરાબર. અત્યારે ગમે એટલું કામ કરવું હોય તો મને થાક નથી લાગતો એમ. અચ્છા, તમે એમની બીમારી માટે તો પ્રોડક્ટ લીધેલી છે, કોઈ પાવડર ને કેપ્સ્યુલ બતાવ્યા, તો આ સિવાય તમે નેટસપની બીજી કોઈ પ્રોડક્ટનો ઉપયોગ કરો છો? હા, અમે હર્બલ ડેન્ટલ પેસ્ટ યુઝ કરીએ છીએ. અચ્છા, તમારા ઘરમાં બીજી કોઈ કંપનીની પેસ્ટ પહેલા વાપરતા હતા કે? હા, પેલા અમે કોલગેટ વાપરતો, કોલગેટ થી સંતોષ ના થયો, કોલગેટ પછી દંતકાંતિ વાપરી એનાથી બી કઈ સંતોષ ના થયો. તો આનાથી ફાયદો શું થયો એ વાત કરો. આનાથી બહુ ફાયદો છે. આનાથી દોત કરતા હતા બંધ થઈ ગયા અને મારી વાઈફને પાયોરિયાની બીમારી હતી દોતની, હા હા, તો એ પણ નાબૂદ થઈ ગઈ. તમને શું તકલીફ થતી હતી બેન? મને પાયોરિયન તકલીફ ડોક્ટર મને કીધું હતું કે તમારા આ પ્રોબ્લેમ છે. હું ગોળ ખાઉં ત્યારે મારા દાંત કળતા. તો ગોળ ખાવાથી અને મીઠું ખાવાથી જે તમને પ્રોબ્લેમ થતા હતા, દાંત કળતા હતા, તો માત્ર પેસ્ટ બદલી છે હા, અને પેસ્ટ બદલવાથી પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયા છે. તો બીજા લોકોને આપણે આ બધી વસ્તુની ભલામણ કરવી જોઈએ કે નહીં? કરવી છે. બીજું શું ઉપયોગ કરતા હતા તમે નેટસપનું? બીજું નાવાનો સાબુ વાપરીએ છીએ હા. અને અત્યારે શેમ્પુ. હવે આ શેમ્પુ અને સાબુથી એમ માથામાં ખોડો હોય, હા, પછી માથામાં બાળ ખરતા હોય એના માટે ફાયદો કરે છે. શેમ્પુ ફાયદો કરે. ઓકે. અને સાબુથી નાવાથી એમ શું ફિલિંગ થાય છે? ના, સાબુથી નાહવાથી શરીરનો થાક ઉતરી જાય છે હા. અને હળવાશનો અનુભવ થાય છે. હળવાશ અનુભવ અને એકદમ ફ્રેશ લાગે. તો એ સિવાય બીજું કઈ ઉપયોગ કરેલું ખરા? માથામાં ખોપરેલ ખોપરેલ એટલે કયું ખોપરેલ? નેટસે કંપનીનું. ઓકે, પેલું આપણે કોપરું દોરેલું આવે છે એ તેલ. હા. હા, તો એનાથી શું ફાયદો થયો હતો? એનાથી આ વાળ જે મારા ખરતા હતા ને હા. એ ઓછા થઈ ગયા. એ અને શેમ્પુ વાપરવાથી વાળ ખરતા બંધ થઈ ગયા. હા, બંધ થઈ ગયા. ટૂંકમાં તમારા પરિવારમાં જે વસ્તુઓ બહારથી લઈને વાપરતા હતા એ અમુક વસ્તુ તમે મતલબ બદલેલી છે અને પ્રોબ્લેમ તમારા સારા થઈ ગયા છે, બરાબર ને? આ કોપરેલ વાપરવા. આ તેલ તમે કોપરેલ કહેતા હતા હા. એ, બરાબર ને? હેર ન્યુટ્રીમેટ. તો આ વસ્તુ વાપરવાથી પ્રોબ્લેમ તમારા સારા થઈ ગયા છે. ડેન્ટલ પેસ્ટ વાપરવાથી દાંતના પ્રોબ્લેમ અને શેમ્પુ અને તેલ વાપરવાથી માથાના વાળના પ્રોબ્લેમ તમે કહો છો ને બેન, સોલ્વ થઈ ગયા હા, છે, solve બરાબર ને? તો તમે ઘરમાં અમુક વસ્તુઓ બદલેલી છે અને તમારા પ્રોબ્લેમ સારા થયેલા છે, બરાબર ને? તો દરેક લોકો સમાજમાં આપણા સગાવાલા પણ છે અને એના ઘરોમાં પણ અન્ય વસ્તુઓ વપરાય છે, તો એની જગ્યાએ આવી વસ્તુઓ એને વાપરવી જોઈએ કે નહીં? આપણી શું ભલામણ છે? વાપરવી જોઈએ. હા, વાપરવી જોઈએ. ઓકે, તો આ પરિણામથી તમને સંતોષ છે ને? હા, પૂરો સંતોષ. સરસ. તો તમે જે જાણકારી આપી છે એ બદલ આપનો બંનેનો ખૂબ ખૂબ આભાર.